तो कुसंग में जीवे ई कुयोग छे ने आवा हारा संग में जीवे ई आपणे माटे सुयोग छे जल भेसत अने ओहळ ने पण कुसंग सुसंग नळे तुलसीदासजी तो न्याहु એટલે કેમ કે આ જળ વસ્તુ છે ઓહળિયું ભેસજ ભેસજ એટલે ઓહળ થાય તમે ઓહળ ખાવ માંદા હોય પણ ઓહળ ને કરીનો સુયોગ ન મળે તો દર્દી મરી જાય ઓહળ કરતા કરી બહુ આગવું એક સ્થાન આપણા જીવનમાં આપણા આપણા શરીરને ટકાવવામાં જેટલો સંયમ પાડીએ એટલા આપણે નિરોગી રહીએ તો ઓહળિયાને પણ કુયોગ સુયોગ નળે પાણીને પણ નળે પવનને પણ નળે जल भेसज पट पवन पाय कुयोग सुयोग तो पानी ने पण कुयोग सुयोग नळे पानी ने पण भगवान ना शरण नो जो सुयोग थयो होय एने आपणे शरणामृत कहीए गुरु ना शरण ने जे पाणी अड्युं होय एने आपणे माथे सड़ावीए पण अभरसड नुं पाणी होय एने कोई अडे पण पाणी तो पाणी छे पण पाणी ने पण कुयोग सुयोग नळतो होय तो मानव जात ने कलियुग मां कुयोग थी बहु बचावी अने जेटलुं बने एटलुं सत्संग ना सानिध्य मां रहेवुं तो मारे तमने एज कहूँ कि सानिध्य मिल आपने बधाने अने अमारा पण भाग मोटा तो एमे पण शब्दों ना बे फूल नाखवा माटे आमा तमारा कार्य में थोड़ी सहानुभूति हाजण भाई नो राम भाई नो अखूट प्रेम हतो तो हूँ पण बापा ने लईने आव्यो अने हूँ तो हजी आमा सासा सगली करूँ मूळ तो बापा नी कृपा से बरडा विस्तार में बापा नु नाम से मने खबर से बापा ने न ओरखे हूँ क्यों गाम होय बरडा में बरडा में केटलाक ने व्यसन मुक्त कर्या केटलाक ने कुटेव माथी बापा ए मुक्त कर्या ई पासे बधा अमने कहता होय के बापा ए तो अमने भाई न्याल करी में क्या बापा आया नो तो अमे क्या हैरान थई ने क्या भटकी ए खरेखर सत्संग से ही आपनो रक्षण करे सत्संग कोई ने कोई रीते आपने बधे आपणी कुटेव थी बसावानु एक आगु स्थान से जो जीवन में सत्संग न होय हारा मानसो नो संग आपणे न करीए तो आपणे केटला व्यसनों में फसाई जाइए केटली कुटेवो में फसाई जाइए केटलू अघटित काम करी नाखीए आ बधुं मार्गदर्शन जो आपणे आपतो होय तो आवरुडो सत्संग अने खास तो नाथा भगतनी कृपा तो आमां छे ज नाथा बापाए जेनीए प्रेम भिक्षुक बापुनु शरणनु सेवन कर्युं राम नामना जे अखूट प्रेमी अने नाथा भगत अमारे घेर पण आवी गया बापाना प्रतापथी अमारा शोकमां ई धून बोलेगा एवा संतोना आमां पगला पड्या एना रणुका एना हृदयना उद्गारो एनी कृपा एना वगर आ काम थाय नहीं एक छप्पा में तो एवं लिख्यू के अच्छी करे सो राम जी का सतगुरु ने का संत भूंडी बने तो आ भाग्य की ऐसी उर्मे धारंत ऐसी जो उर्मे धारंत तो कशु बिगड़े नाई तुम दासन की लाज सदा रखत हे साई सेवक राम कही मैं ना कहूँ कही गए संत अनंत अने अच्छी करे सो राम जी का सतगुरु ने का संत हारू हारू काम करावता होय ने आपणे हाथे थी तो का भगवान नो सहकार होय ने कोई लाडीला संतो नो सहकार होय कोई नी सहानुभूति वगर हारू काम आपणे करी हगीए ज नहीं लाख कोशिश करो हारू काम थतो होय तो कोई नी कृपा थी थाय अने भूंडू बने तो आपणे भाग्यनुं जेटलू जेटलू खराबी थाय जेटली जेटली आपणे भूंडू आपणे काम थातुं होय आपणा हाथथी तो आपणे भाग्य उपर निर्भर राखवुं अने आवा काम थाता होय ने संतो उपर छोड़ी देवा संतोनी अविरत कृपा तो सेज आपड़ा उपर भगवाननी पण अविरत कृपा तो सेज रामायणमां तो लख्युं के कबहुक करी करुणा नर देही देत हेत बिनु ईश स्नेही आ जीवात्मानो लीणा दीणा वगरनो ईश्वर स्नेही बन्यो केटली करुणा ठलवी नाखी एटले तो आपणे माणस बनाव्या नरदेह भगवाने आप्यो अने मनुष्य बन्या तो आजे थोड़ूक एना ऋणमांथी मुक्त थवाना प्रयासो आपणे बधाने करवा जोईए आवा काम करवा जोईए आवा काम थी भगवान अपना उपर विशेष कृपा करें अने विशेष कृपा तो भगवान एटला माटे करे कि आपणे कंई खराब न करी हगीए बस आपणे तो आपणी जातने बसावी पंचवटी में ज्यारे सुरपणखा रामजी पाहे आवे अनेक प्रस्ताव मूके रूढ़ो एवो प्रसंग तुलसीदासजी टाके सुरपणखा रावणनी बेन से राक्षसी से डोकरी डोही एही वरहनी वरज एक सुंदर हुंदरीनु रूप लई अने रामजी पाहे आवी अने सुरपणखा ने मोढेथी जे तुलसीदासजी शब्द बोलावे के तुम सम पुरुषन मो सम नारी यह संयोग विधि रचा विचारी सुरपणखा रामजी ने कहे के हे घनश्याम पुरुष तमारा जेवो कोई पुरुष नहीं मारा जेवी कोई स्त्री नहीं एकदम होरवरनी हुंदरीनु रूप लईने आवे आ बाई छे एकदम वृद्ध एकदम डोही छे राक्षसी छे विधवा छे
અને રામજીને કહે કે મારા જેવી સુંદર સ્ત્રી કોણ, આપ જેવો સુંદર પુરુષ કોણ? વિધાતાએ આપણા બેયનો સંયોગ એકદમ વિચાર કરીને બનાવ્યો, માટે મારે તમને વરવાની ઈચ્છા છે. મારા સમાન કોઈ પુરુષ મળ્યો નહીં, હું અટાણા લગ્ન કુવારી છે અને તમને દેખી અને થોડું મારું મન માન્યું. તાતે અબ લગી રહું કુવારી, મન માના કચ્છ તુમહી નિહારી. રામજીને આગળ સુરપણખા આવો આવો પ્રસ્તાવ મૂક્યો વરવાનો, કે તમને દેખીને મારું મન માને થોડું. હે ઘનશ્યામ પુરુષ, તમે મારી હારે વરો. આપણા ભાઈનો ગ્રસ્તાશ્રમ, આપણા ભાઈની સુંદર જોડી વિધાતાએ વિચાર કરીને બનાવી. ત્યારે રામજી હું કહે છે, સીતા સીતઈ કહી પ્રભુ બાતા, ઈહે કુમાર મોર લ. એ સુરપણખા, સીતા હમું જોવે ભગવાન, વાત સુરપણખા હમે કરે, દ્રષ્ટિપાત જાનકી હમો છે અને બતાવે લક્ષ્મણને. એક એક વાક્યમાં ત્રણ ત્રણ ઘટનાઓ ઘટી જાય ભગવાનના વાક્યમાં. સીતા સીતઈ કહી મધુ બાતા, ઈહે કુમાર મોર લઘુ ભ્રાતા. હે સુરપણખા, સીતા હમું જોવાનો અર્થ તુલસીદાસજી આપણે કહે કે મારે તો છે ઘરવાળી. રામજી કે સુરપણખા હમું જોતા નથી, રામજી જોવે કે ના હમું? જાનકીજી હમું જોવે અને કહે કે મારે તો છે. અને બીજા નંબરમાં સીતા હમું જોવાનો અર્થ એ કે તું રૂપ લઈને આવી, પણ આના જેવી રૂપારી તો તું પણ નથી. અને ત્રીજા નંબરમાં લક્ષ્મણને બતાવે એક જાગૃત મહાપુરુષ રામાયણમાં આપણા લક્ષ્મણજી, જેની જાગૃતતા કોઈથી ખંડિત નથી થઈ, મંત્રા જેવી મંત્રા પણ જેનાથી બીતી તે એવા અભિપ્રાયો રામચરિત માનસ દ્વારા આપણે મળ્યા. મંત્રા એનું અણઘટતું કામ ક્યારે કરી શકી ખબર છે? અયોધ્યાના રાજ દરબારમાં મંત્રા સતત લક્ષ્મણથી સતર્ક રહેતી હતી. મંત્રાને ખબર હતા કે આ કોઈ મને નહીં પકડી શકે, પણ લક્ષ્મણ પકડી લે. જો અયોધ્યામાં કંઈ આગું પાછું કરી, અયોધ્યામાં કંઈ અણઘટતું કામ કરી, કામ કરવાની તો આશા એને પહેલેથી હતી. કઈ કઈ કઈક દેશમાંથી આ ખાંડનું ભેરું લેવી મંથરા. મંથરા અયોધ્યાની માટીની નથ, મંથરા કઈક દેશની માટીની છે. કઈ કઈ ભેરી એના બાપે કરિયાવરમાં આપી હતી, એક કુબડી, એક મંથરા. અને અને સરસ્વતીને જ્યારે દેવતાઓ મોકલે ના, ત્યારે સરસ્વતીની નજર પણ મંથરા ઉપર, એના ઉપર જ એની નજર પડી. અયોધ્યામાં સરસ્વતી આવી, ઇન્દ્રએ મોકલી કે જાઓ મા, રામનો વનવાસ કોઈ રીતે થાય, રામ રાજ્ય તજી અને વનમાં જાય તો અમારું દેવતાઓનું કામ થાય. સરસ્વતી આવી તો ખરી, પણ અયોધ્યાના બધા નાગરિકો ઉપર જોવે, પણ સરસ્વતી વિચાર કરે કે આમાં કેની બુદ્ધિ મારે ફેરવવી, આમાં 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 રામથી વિરુદ્ધ શબ્દ બોલે હું એકી પાત્ર સરસ્વતીને જળ્યું નહીં, ન મળ્યું બિલકુલ. પણ વિચાર કરી, પુની પુની કરી વિચાર, સરસ્વતી વિચાર કરતી કરતી મંથરા ઉપર આવી. એની નજર, નામ મંથરા મંદમતી, ચેરી કઈ કઈ કેરી, અજસ પેટારી તાહી કરી, ગઈ ગીરા મતી ફેરી. સરસ્વતી મંથરાની મતી ફેરવી નાખી અને મંથરાને અબજસની પેટારી અયોધ્યામાં બનાવી. બધા નાગરિકો ઉપર જોયું, કઈ કઈ હામું જોયું તો કઈ કઈ ને પણ રામ હૃદયમાં વાલા હતા, અથા પ્રેમ હતો. કઈ કઈ કોઈ દી દશરથજી પાસે રામનો વનવાસ માગે જ નહીં, તો બીજું તો કોણ એવું પાત્ર હોય કે રામને વનમાં મોકલે. પણ મંથરા ઉપર એની નજર ઠરી સરસ્વતીને. મંદબુદ્ધિની મંથરા તુલસીદાસજી કહે કે જેની મતિ મંદ હતી, મંદ એટલે ગતિ નહોતી કરી શકતી, જે કોઈ ધર્મના કાર્યમાં, જે કોઈ ભગવત ના કાર્યમાં જેની બુદ્ધિ ગતિ ન કરે ને, એને મંદ બુદ્ધિ કહેવાય. એની બુદ્ધિ મંદ, મંદ એટલે બહુ ગતિશીલ ન કહેવાય. અને બુદ્ધિને ગતિ જો આપવી હોય તો એને માટે સત્સંગ. મતિને આપણી મતિમાં જડતા હોય અને એને ચેતના આપવી હોય તો જાળિયન ધિયો હરતિવાસી સત્યમ દિશમ પાપમ પાકરોતી સીતઃ પ્રસાદ અતિ દીક્ષ તનોતિ કીર્તિ સત્સંગતિ કથઈ કિંગ ન કરોતી પુંસંગ. ચાણક્યજી પણ એના શબ્દમાં આપણે બધાને સત્સંગનો મહિમા બતાવે કે આપણી બુદ્ધિ જળ હોય ના, જાળિયન ધિયો હરતી, ધીરે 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 આપણે સંતોના સત્સંગમાં જવા માંડીએ ના, તો જળ બુદ્ધિ ચેતન થવા માંડે. બુદ્ધિની જળતા સત્સંગ કરી લે. આપણા જીવનમાં આગમાં સકામ કરે સત્સંગ, સસક પુરસ્કારનું પ્રદાન મળે આપણે સત્સંગમાંથી. એક તો પેલું એ કે આપણે જળ બુદ્ધિ ના હોય તો બુદ્ધિમાં ચેતના આવે, આપણી બુદ્ધિ કાંઈ કામ ન કરી શકતી હોય,
આપણી બુદ્ધિ કાંઈ વિકાસ ન કરી શકતી હોય, આપણી બુદ્ધિ કાંઈ ગતિ ન કરી શકતી હોય, કાંઈ ચેતના ન હોય, જે બિલકુલ જળ હોય. પણ ધીરે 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 સત્સંગમાં આપણે જઈએ ના તો જાળિયન ધીઓ હરતી. પેલું જ કામ સાણક્યજી કહે કે બુદ્ધિની જળતા સત્સંગ હરી લે. સત્સંગી માણસ હોય ને એ તમે એમને ઓળખી લ્યો, હાલો આવતો હોય તો બોલે તો હા ઓળખાઈ જાય. સિદ્ધાજી લખ્યું કે બિનુ સત્સંગ વિવેક નો હોય, સત્સંગ વગર વિવેક, બુદ્ધિનો વિવેક મેળવવો હોય તો એની માટે સત્સંગની જરૂર છે. પણ રામ કૃપા બિન સુલભ ન સોઈ, આવો રૂડો સત્સંગ અઢળક ભગવાનની કૃપા હોય ને તો જ આપણે મળે, એ સિવાય સત્સંગ મળે. એક કામ મારે સંક્ષિપ્તમાં આ સત્સંગના પુરસ્કારો આપને કહી અને પછી મારે આગળ થોડો પ્રસંગ કઈ કઈ દશરથ અને મંત્રાના બાબતમાં આપને આગળ થોડી રજૂઆતો મારે કરવી. પણ એક જળતા હરે બુદ્ધિની સત્સંગ, અને બીજું કામ એ કરે જાળિયન ધીઓ હરતી વાસી સત્યમ. આપણે હાવ ખોટા બોલા હોય ને તો હાસા બોલા થઈ જઈએ. સત્સંગ વાણીને સત્યનું સિંચન કરે. ચાણક્યજી કે હું નથી કહેતો, આ તો એના બોલેલા શબ્દ, આ તો આય બેહીને અમે બધા બોલીએ ને વ્યાસનું તુલસીનું એઠું જૂઠું બોલીએ. અમે કઈ નથી બોલતા, બાપ કહેનાર તો એ છે. ચાણક્યજી કે સત્સંગ એક કામ એ કરે બુદ્ધિની જળતા હરે, બીજું કામ વાણીને સત્યનું સિંચન. માણસ હાવ ભાફા મારતો હોય પણ સત્સંગમાં જવા માંડે એટલે હાસા બોલો થઈ જાય. વાણીને સત્યનું પાણી પીવરાવે સત્સંગ. બીજું કામ એ જાળિયન ધીઓ હરતિ વાસી સત્યમ દિશમ પાપમ પા કરોતી. દશે દિશાઓમાં સત્સંગી જે દિશાઓમાં જાય ને એના પાપ હરાઈ જાય. સત્સંગી માણસને પાપ હરાઈ જાય. સત્સંગ આપણા પાપને હરી લે, આપણે નિષ્પાપ બનાવી દે. એનો અર્થ એ કે સત્સંગી જે દિશામાં જાય એ દિશામાં પાપ જ ન કરે. બીજું કોઈ પાપ હરવાનું કારણ નહીં. સત્સંગનો એને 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 શબ્દ લાગ્યા હોય, એને શબ્દનું અનુકરણ કર્યું હોય, એ પ્રમાણે જીવન જીવતા હોય એટલે આપણે પાપ જ ન કરી શકીએ. જે દિશાઓમાં પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ જે દિશાઓમાં તમે જાઓ એ દિશાઓમાં પુણ્ય જ હોય, પુણ્ય જ હોય. સત્સંગનો પ્રતાપ છે કે સત્સંગી માણસ પાપથી મુક્ત થાય, દિશાઓના પાપને સત્સંગ કરી લે. આપણે અહીં એક જૂની કહેવત છે, આપણે ખબર છે બધાને કે દક્ષિણ દિશા ખરાબ છે. આપણે બધા કહીએ ભાઈ દિશાએ હું ગુનો કર્યો, આપણે દક્ષિણ દિશાને અપશુકન્યાર માનીએ, ખરાબ માનીએ કે દક્ષિણ દિશા તરફ મોઢું રાખી અને આપણે મકાન નથી બનાવતા, એ દિશામાં દયાહુર બહુ થાય. એનું કારણ કે ત્યાં રાક્ષસો રહીએ, દિશામાં કોઈ ફેર નથી, દિશાને આપણે દૂષિત કરીએ, દિશાઓને આપણે દોષિત કરીએ. આપણા પાપથી, આપણા અઘકર્મથી, આપણી કુટેવુથી આપણે આડેધડ ગાડું હાંકતા હોય એને લઈને દિશાઓને પણ પાપ લાગે. પણ સત્સંગી ભાઈઓ બહેનો જે દિશામાં જાય ને એ દિશાઓના પાપ હરાઈ જાય. જે દિશામાં જાય સત્સંગના શબ્દ બોલે, કોઈ સાંભળે, કોઈ પાપ મુક્ત થાય એટલે પાપ ગયા. જાળિયન ધીઓ હરતિ વાસી સત્યમ દિશમ પાપ પાપમ પાક રોતી સીતઃ પ્રસાદ અતિ દીક્ષતનોતિ કીર્તિ. સીતા પ્રસાદ નો અર્થ ચાણક્યજી આપણે બધાને કહે કે સત્સંગી આનંદમાં જ રહીએ, જેનું શીત જેનું મન કાયમ પ્રસન્ન. પછી કોઈ એવી એવી ઘટના ઘટે, એવું દુઃખ આવે તો દુઃખમાં પણ સત્સંગી સુખી રહી હગે. શીતને એક પ્રસન્નતાનો પ્રસાદ સત્સંગ આપે આપણા જીવનમાં. અને પાંચમું કામ સત્સંગ, અંતિમ કામ શું કરે કે દિશમ પાપ ચિત પ્રસાદ અતિ દીક્ષ તનોતિ કીર્તિ. કીર્તિનું પ્રદાન કરે, આપણે કીર્તિથી દીક્ષિત કરે સત્સંગ. સત્સંગી બેન ભાઈઓની કીર્તિ ફેલાય ચારી બાજુ, એનું નામ ફેલાય, એના જસ ગાવે, એના ગુણ ગાવે, એની કીર્તિનું ગાન કરે. સત્સંગી કોઈના ઘરમાં ગાડા ન નાખેવતો હોય, સત્સંગી કોઈને કંઈ આપતો ન હોય, પણ એના સત્સંગનો પ્રતાપ છે કે એના ગુણ આપણે ગાવા પડે. એને સત્સંગને પસાવ્યો હોય, સત્સંગ કર્યો હોય, સત્સંગને નભાવ્યો હોય, સત્સંગના ક્ષેત્રમાં આખું જીવન જેને પૂરું કર્યું હોય ને એની કીર્તિના ધજાગરા ફેલાય. કીર્તિ ફેલાવવી ન હોય તો પણ સત્સંગ કીર્તિનું પ્રદાન આપણે બધાને કરે. સત્સંગથી આપણી બધાની કીર્તિ ફેલાય. અને અંતિમ કામ સત્સંગ આપણા બધા માટે, આ કલિયુગ જે ભરડો લીધો આપણા બધા માટે, જે કલિયુગના ભરડામાં આપણે બધા આવ્યા એનાથી મુક્ત કરે સત્સંગ. ઈર્ખા મુક્ત જીવન કરી દે આપણું. ઈર્ષાથી મુક્ત થવું હોય તો એના માટે સત્સંગની જરૂર છે. બુદ્ધિને ચેતન બનાવવી હોય તો સત્સંગની જરૂર છે. નિષ્પાપ રહેવું હોય તો સત્સંગની જરૂર છે. કીર્તિમાન બનવું હોય તો સત્સંગની
जरूर से सत्य वक्ता बनवू हो, हासा बोला बनवू हो तो सत्संग नी जरूर से। तो आवो रूढ़ो सत्संग आवा आवा पुरस्कारों अपना जीवन में प्रदान करे। बाकी तो माइनोलाल कोई अटाने हासू नत के तो ये पण ध्यान रखो, हासू कोण किए, आ दुनिया में हेतु कोण से, कारण वगर नो हेतु कोण। नारद जी भगवान राम जी ने दंडकारण्य में एक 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 पंक्ति में केस के प्रभु हेतु रहित जग युग उपकारी तुम तुमार सेवक असुरारी। नारद केस के हे राम कहीं पर कारण न हो जीवात्मा नो हेतु एक तू ने तारा सेवक, एक राम ने राम ना संतो बेज कारण वगर नी कृपा करे। बाकी बाकी तो सुर नर मुनि सब की यह रीति स्वार्थ लागी करे सब प्रीति। आपने तो ठीक पण देवताओ ऋषि मुनियो एने पण तुलसीदास जी भेरा ले जा, देवताओ पण स्वार्थ वगर प्रेम नत करता। रामायण में लिख्यू सुर नर मुनि सब की यह रीति स्वार्थ लागी करे सब, बधाने कंईक ने कंईक स्वार्थ होय, कंईक ने कंईक हेतु होय तो ज आपणा उपर प्रेम करे, कृपा करे, स्नेह करे, पगमा पड़े। कोई हेतु वगर कोई माइनो लाल प्रेम करतो। देवताओ ऋषि मुनियो मानसो बधानी एज रीति से के स्वार्थ होय तो प्रेम करे, स्वार्थ वगर ना प्रेम एक भगवान ने भगवान ना संतो बे व्यक्ति प्रेम त्रीजु प्रेम करी सकतो ने हेतु वगर। हा हेतु होय तो करे, हेतु हतो त्यारे तो रावण मारीश ने पगे लाग्यो दरिया ने कांठे। रावण जेवो रावण दह माथा वालो एने कपट मृग बनावी अने एने सड़ावी देवो तो पगे लाग्यो लियो। त्यारे तो तुलसीदास जी लखे के नव नी नीस की अति दुखदाई जिमे अकाल के कुसुम भवानी। शंकर भगवान कहे के नव नीस नमे ना ई दुखदाई होय, नव नी नीस की अति दुखदाई जिमे अंकुश धनु उरग बिलाई। अंकुश धनुष हरप अने बिलाड़ी आ श्यार नमे एटले शिकार नो जीव लिये, एवी रीते नीच पण नमे त्यारे मानवू के आपणा श्री गणेश थवाना छे। એટલે તો આપણી સાખીમાં કેવું ગવાયું યાર કે દુરીજન કી કૃપા બુરી ભલો સંત કો ત્રાસ જબ સૂરજ ગરમી કરે તબ વર્ષન કી આસ। દુરીજન માણા આવી ઘેર આવીને ખમા ખમા કરે ના તો એ બુરું, અને સંત આવીને એકાદ પાટું મારે ના તો પણ ભલું। સંતનો ત્રાસ સંતનો ક્રોધ એ પણ દુરીજનની કૃપાથી ભલો છે। તો આવો રૂડો સત્સંગ, આવો રૂડો રામનો દરબાર, ખુદ રામના જ્યાં ગુણ એટલા એટલા દિવસથી ગવાય અને હજે પણ એક બે દિવસ ગવાવાના છે। તો આ ભૂમિ જ તીર્થ બની ગઈ, વિશેષ તો હું હું કહું આ ભૂમિના માટે જ્યાં ભગવાનના ગુણ ગવાતા હોય ને જ્યાં ગંગા જમના આવે જ્યાં હરિગુણ, કારણ કે કથા જ ગંગા છે ભગવાનની કથા। શંકર ભગવાન જેવા બોલે કે પૂછેવ રઘુપતિ કથા પ્રસંગા સકલ લોક જગ પાવની ગંગા। હે પાર્વતી હે ભવાની તમે તો રૂડા રામની કથાના પ્રસંગો પૂછી અને મારા મોઢામાંથી એક તો મારા માથેથી ગંગા નીકળી પણ એક મારા મુખમાંથી ગંગાનું પરિવહન આપે કરાવ્યું તો કથા ગંગા છે। શિવને ન્યાયે તુલસીને ન્યાયે કથા ઓલરેડી ગંગા, અને ઓલી ગંગા તો 750 ગાવ છે, એ ગંગામાં તો પૈસા લઈને જઈએ, શરીરમાં સશક્ત હોય તો નાઈ હગીએ। અહીં તો સત્સંગ તો કેવી ગંગા, કેવું નાવડું, કેવું ઋષિરાજના શબ્દમાં તમારી આગળ કહું આજ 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 આ મારો ડાયરીઓ છે, મારી સાતી ગજગજ ફૂલે, હું જેટલું બોલું એટલું થોડું મારા મેર, પણ એક ધ્યાન રાખજો વ્યસન છોડજો બાપ, વ્યસનમાં જેટલા ફહાણાના એટલા કાંઈ ગતિ નહીં કરી શકે। વ્યસન અને ફેશનમાંથી મારા મેર મુક્ત થાય તો મેર ક્યાં પૂગે, એ તો મેરમાં મહેર છે મને ખબર છે, હું પણ મેર છે, આપણામાં મહેર છે પણ આપણે આડી વેડફી નાખીએ કે મહેરનો આપણે સદઉપયોગ કરીએ। વ્યસન અને ફેશન બે વસ્તુને છોડી અને આધ્યાત્મિક રસ્તાનું અભિગમન કરીએ તો આપણે જ્યાં પૂગીએ ને ત્યાં કોઈને પૂગે હગે, એટલે આપણામાં તીવ્રતા છે, એટલું આપણામાં સાહસ છે, એટલું આત્મબળ છે। તો આ તો મારો દાયરો છે, આ તો આ બધા બધા મેર છે મને ખબર છે આપણો, આપણે જે જ્ઞાતિમાં જન્મ્યા એ જ્ઞાતિનું ગૌરવ ન હોવું જોઈએ આપણે, આપણે બધી જ્ઞાતિમાં જઈએ પણ આપણી જ્ઞાતિ, આપણા મેર, આપણા બાપ દાદા, આપણું કુળ, આપણા પુરખાઓ એની ઇજ્જત એને સલામત રખાય યાર, એને એને હું આંચ ના આવવા દેવી જોઈએ। કોઈ પણ એમ ન કે લેવો જોઈએ કે તારો બાપ કાલે હું કરતો તો તું આમ કર, આ બધા કામ રૂડા સત્સંગ ન ભાવે આપણા। આવો રૂડો સત્સંગ, કેવું નવતમ નાવ છે કે ભવસાગરથી પાર ઉતારી દે, કેવી ગંગા કે આંધળા પાંગરા પણ એમાં બેહે, લૂલા લંગડા
मांदा लाकड़ी ने टेके पण सत्संग में आवे ना तमे नावड़ी में बेहो ना तो पछी तमारे हाथ पग ना हलावा पड़े कांठे कोण पुगाड़े नावड़ी पुगाड़े तो सत्संग ऋषिराज ना शब्द में हूँ तमने एक कड़ी कही अने थोड़ो मंत्रानो प्रसंग तमारे आगळ रजू करी अने पछी मारो वक्त आवी जा भूख लागी होय तो बोलजो आपणे घर ना हशे हो आपणे कई तो सत्संग वस्तु कोण छे सत्संग नव तम नाव हमारे आवी ए चढ़ो कोई ऊभू से आरे त्यांधड़ा पांगरान पार ए उतारे रे भय टाड़े भव दरिया नो रे संत कल्पतरु तो जे संतो कल्प वृक्ष जे संतो सत्संग करे तो सत्संग तो नावड़ू से सत्संग नवतम नाव हमारे आवी सड़ो कोई उभू से आरे आ कुणवदर ने मोराणा ने आथला ने वच्चे आवीने सत्संग नावड़ू उभू कोई बेहो कोई सड़ो अने एमां बैठा पछी आंधरा पांगरा ने पार उतारे पछी आंधरू बेहे तो पण पार उतरे नावड़ा में पग न होय ने पांगड़ू बेहे तो पण शक्ति न हो नावड़ा में बेही जाए तो नावड़ा नो एक गुण से के नावड़ो आपने नदी पार करी दिए तो आ सत्संग पण भव सागर थी जेने पार थवुं होय ना तो आवी सड़ो कोई उभू से आरे के आंधड़ा पांगड़ा ने पार उतारे अने भेट आरे भव दरिया नो आ भवो भव नो दरियो वारंवार जलमवुं वारंवार मरवुं वारंवार माताની जठरा अग्निमां शयन करवुं आ बधुं दुख से आ दुखमांथी मुक्त कोण करे के सत्संग करे पुनरपि जननम पुनरपि मरणम पुनरपि जननी जठरे शयनम आ बधामांथी मुक्त थवुं होय तो कोण करे के सत्संग करे पाछुं मानी योनिमां ज न आववुं पड़े माना गर्भमां ज न आववुं पड़े अने ओला नरको तो होय के न होय भगवान जाणे कुंभीपाक ने रौरव नरक ने ताम्रपक नर आवा नरको ना नाम जे शास्त्र में आप्या पण आपणे तो हासु नरक गर्भवास सेज नरकवास अमुक जे दिवसो आपणे माना गर्भ में रहेवुं पड़े अमुक या घणा महीना आपणे विताववा पड़े ऊंधे माथे एक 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 झूलवुं पड़े या आपणे बहु मूंझाये या आपणे बहु तकलीफ पड़े बहु दुखी थाये काचुं पाकुं तीखुं कड़वा एवा खोराक मां खाय एनी पण तकलीफ बाळकने थती होय एक कोटड़ी में बहु मूंझावुं पड़े त्यारे आपणे भगवान ने पोकार करिए त्यारे आपणे गर्भस्थ पोकार करिए कहे प्रभु कष्ट से काढ़ो मोही तो निस्दिन समरूं आ दुख माथी प्रभु मने मुक्त करो तो हूँ तारू भजन ज करी आवो गर्भस्थ पोकार दरेक जीवात्माओ करे त्यारे भगवान ने कृपा थाय अने कृपा करीने भगवान जन्म दिए बाळक जन्मे बाळक सृष्टि में आवे पण आवता वेतना हुआन तुआ आवा नाथ थी आपणे रड़िए भगवान ने आपणे कंई कनेक्शन से नही बधा नाता आपणे तोड़ी नाखीए ज्यारे तकलीफ में आव्या त्यारे पोकार कर्यो गर्भवासी नरकवास छे गरुड़ पुराण में पण जेनु वर्णन आपणा शास्त्रो पण आपणे बतावे के ई गर्भवास माथी ई गर्भबारी माथी आपणे बधा ज निकळ्या आपणे बधा ई यातना भोगवी संतो आपणे रस्तो बतावे के ई गर्भवास में पासु न जावुं होय ना तो एने माटे भगवाननुं भजन राम गुण भवसागर पार जो पावा राम कथा ता कहां दृढ़ नावा भवो भवना दरिया ने पार जवुं होय तो कथा नावली छे राम कथा रूपी नावली एमां आपणे बेहीए आ तो रामनो दरबार अवरूढ़ो सत्संग अवरूढ़ो माहौल आ बधुं जोय अने आपणे आनंद आवे आपणे एक एम थाय के आपणी ज्ञाति पण कंई करी शके एम छे आपणे पण हाव एमने एम बेही हगीए एवा छे नहीं आपणा मां पण ऊर्जा छे आपणा मां पण आत्मबळ छे आपणे पण एक तप करी हगीए एक भजन करी हगीए जे योगी दशरथ जेने मनुराजा हता त्यारे तप कर्युं तप करी अने ब्रह्म ने खोड़े खेलव्यो ब्रह्म ने घेर आव्या ब्रह्म नुं नामकरण कर्युं ब्रह्म ना लग्न एने कर्या ब्रह्म नुं बधुं ज उत्सवो दशरथ राजाए कर्या
संग संग सब भये उत्साह बदाज संगो संगना उत्साह कर्या पर दशरथ राम ने राज्य तिलक केम न दई हगो आना बारा में मारे थोड़ो वक्तव्य आपने आगर दशरथ बधु करी है गया दशरथ एक जोगी से आगला अवतार ना दशरथ एक तपस्वी से जेना तपना बल थी ब्रह्म आया जेने घेर राम खेले जे राम नो नामकरण करे जे राम ने जन्म आपी सके जे राम ना लग्न करी सके ई राम ने राज तिलक केम न करी सके दशरथ जोग भ्रष्ट जोगी केम पोतानी जोगनी सिद्धि मळता मळता ई केम पदमाथी भ्रष्ट थया दशरथ अने ई दशरथ नो अधूरो काम केनीए कर्यो रामचरित मानस जो तुम जो गहराई थी एनु तमें अनुमोदन करो तो भरत जी नामना जोगी आ पूर्ण कर्यो दशरथ नु अधूरु काम जारे चित्रकूट में भरत आया त्यारे तुलसीदास जी एक लीटी में भरत ने ओरखाण आपे मने तमने के करत प्रवेश मिटे दुख दावा जन जोगी परमार्थ पाव जे परमार्थ ने दशरथ नत पामी है गया दशरथ रामना वनवास नो प्रसंग आले एटले मने याद आव्यो मारा चित्त में आव्यो एटले हूँ आपणे आगर थोड़ा शब्द राखवानी कोशिश करूँ जे रामनो राज्य तिलक नो जे परमार्थनो जे लाभ से दशरथ केम न ले गया ई परमार्थ दशरथ ने थवुं जोईए दशरथ ने प्राप्त रामनो राज तिलक दशरथ ज करे ई घटित छे कारण के जेनी तपस्या ने लईने रामजी आव्या जेनुं खातुं छे आगला अवतार में जेने वरदान आप्या भगवान ने अने ई वरदान में एने माग्यूं के साह हूँ तुम ही समान सुत प्रभुसन कवन दुराव ये प्रभु आपने आगर हूँ हताड़ू तमारा जेवो दीकरो मागूं अने तथास्तु कह दीधुं भगवान ने एने घेर आव्या निराकार माथी नराकार में राम ने आववुं पड्युं आकार लेवो पड्यो अपना जेवुं शरीर धारण करवुं पड्युं छतां पण राज तिलक केम न आपी हग्या एना अमुक कारणों दर्शन तुलसीदास जी आपणे बधाने करावे के दशरथ जोग भ्रष्ट थया एक जोगनी जगह में ये पतित बन्या दशरथ ये केम पतित बन्या के हांजे तो 15 लाख माणस ने कह दीधु दशरथे के हवारे मारा राम अने मारी जानकी एक सुनाना सिंहासन ऊपर अयोध्या नु शासन मारे एने आपी देव मारु राज्य मारो राम हकाय है अयोध्या नो राजा राम बनिए आवुं कह दीधु बधी नगरी ने हाथ पड़वी दीधो आखे अयोध्या में 15 लाख माणस नी वस्ती हती एनी आगळ डीम डीम धोस दशरथ नो કે રામ રાજા થઈ જાય અને આ બધું કરી અને કઈ કઈ ને મળવા જાય દશરથ સાંજના સમયે સાંજ સમય સાનંદ નૃપ ગયે એવું કઈ કઈ ગઈ આનંદ થી દશરથ રાજાના મનમાં એક આનંદ છે આનંદ ને લઈ અને મહારાણી કઈ કઈ ને મળવા માટે જાય તો કઈ કઈ ને મળવા જાય તો કઈ કઈ ક્યાં છે આપણે બધાને ખબર છે આપણે રામાયણ ખૂબ સાંભળી મને ખબર છે કઈ કઈ કોપ ભવનમાં છે કઈ કઈને મંત્રાય સડાવી અને ફૂલ કરી અને કોપ ભવનમાં દાખલ કરી દીધી જૂના કપડાં પહેરાવ્યા ઘરણા ઉતારી લીધા હણગાર બધો ઉતાર્યો અને એક દાસી બનાવી દીધી કઈ કઈને મંત્રાએ મંત્રા બહુ કુબડી હતી વાહામાં તૂટ હતું કઈ કઈ મહારાણી બહુ એને હસતા બહુ એને કઈ કઈ હયા કરે હાસ્ય કરે એક રમકડું બનાવી લીધી હતી મંત્રાને પણ મંત્રા વિચાર કરે કે મારો સમય આવી છે ને ત્યારે હું પણ તને એકવાર દાસી બનાવીને રહે કોઈને કોઈ રીતે એક એક રાત તો એક રાત પૂરતી પણ તને રાણી મટાડીને દાસી બનાવું ત્યારે હાસી આ મંત્રા આવશે ને એનાથી બહુ સાવચેત રહેવું મંત્રા ઉઘાડો વિરોધ ન કરે જે જે તાદ્રશ ન બતાવે ઉપર ઉપરથી તો આપણું હોય પણ અંદરથી જ એને મંત્રાના વિચારો છે મંત્રાને કઈ કઈનું પેટમાં નહોતું ભરતું કઈ કઈનું હિત નહોતી સાહતી પણ મંત્રાને કઈ કઈને જેમ દૂધમાં માખી પડી હોય ને માખીને આપણે ફગાવી નાખીએ ને એમ રાજમાંથી ફગાવી નાખવી હતી એવી મંત્રાએ તૈયાર કરી કઈ કઈ કોપ ભવનમાં મહારાજા દશરથ કઈ કઈને મળવા આવ્યા પણ દશરથ પોતાનો કામ લઈને આવે હું લઈને આવે પોતાની કામની વાસના તૃપ્ત કરવા માટે દશરથ કઈ કઈ પાસે આવ્યા તો વરદાન માગવાનું લોભનું પ્રતીક મંત્રા તો હતી જ હયાત મંત્રા છે એ લોભનું પ્રતીક છે લોભી છે ને એ બે વરદાન જ મગવે એક ન મગવે લોભી લોભની અતિરેકતા તુલસીદાસજી આપણે બધાને આપણા માટે લાભ માગીએ એ લોભ ન એ તો આપણે જીવ છે આપણે ભગવાન પાસે માગીએ કે પ્રભુ અમને મોહિમ દે તો એ થોડો લોભ કહેવાય એ તો આપણે માગવું જ પડે આપણે વૃત્તિ રાખવી જ પડે આપણા ખેતરમાં મહેનત કરતા હોય અને આપણે મોહિમની આશા ભગવાન પાસે કરીએ એ લોભ ન પણ મને મોહિમ થાય અને મારા પાડોશીને ન થાય એ લોભની અતિરેકતા છે
मने लाभ थवो जोईए, मारा पाड़ोही ने नुकसान थवुं जोईए। आ लोभ नी अतिरिक्तता तुलसीदास जी आपणे बधाने बतावे तो मंत्रा लोभ नुं प्रतीक छे, नहींतर मंत्राए भरत माटे राज्य मग्यूं होत त्यां सुधी कोईने वांधो नत, तुलसीदास जी ने तो मूर वांधो नत। एक स्त्री पोताना पति पाहे पोताना दीकरा माटे राज्य मागी हगे, बिलकुल एनो अधिकार छे, एमां कंई रामायण ने वांधो नत, तुलसीदास जी ने वांधो नत, सांभरवा वाला ने पण वांधो नत, पण राम नो वनवास लाग्यो ने ई भरत जी ने बहु वहमो लाग्यो। पोताना दीकरा माटे राज पोताना पति पाहे पोतानी पत्नी मागी शके एमां कोई वांधो नहीं, भरत माटे राज माग्यूं ई लोभनी अतिरिक्तता नेत, पण मारो दीकरो राजा थाय ने मारा होकनो दीकरो वनमां जाय, आ आ आ लोभनी अतिरिक्तता। अने आ हिखवाड्युं तो केनीय मंत्राए, मंत्रा लोभनुं प्रतीक छे, तो लोभरूपी मंत्रा छे, कामरूपी दशरथ अने क्रोधरूपी कई कई तो हती, क्रोध करी अने कोप भवनमां धकेलाई गई थी। क्रोधनुं प्रतीक कई कई, लोभनुं प्रतीक मंत्रा અને કામનું પ્રતીક દશરથ, એ ત્રણેય એક અયોધ્યાના રાજમહેલમાં ભેરા થયા। અને રામજીએ મનમાં જાણ્યું કે કામ ક્રોધ ને લોભ એક જગ્યાએ ભેરા હોય ને ના મારો રામ ના હોય। તુલસીદાસજીએ આના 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 બધા ફીસલા તુલસીદાસજીએ આપને આપ્યા યાર। તાત તીન અતિ પ્રબલ ખલ કામ ક્રોધ અરુ લોભ, મુનિ વિજ્ઞાન નિધાન ઉર કરહી નિમિષમાં। એક નિમિષમાં ક્ષોભ કમાડી દેવા કામ ક્રોધ ને લોભ, આ ત્રણેય એક અયોધ્યાના રાજ દરબારમાં અહીં ભેરા થયા। દશરથ રાજા કામ લઈને આવ્યા, કઈ કઈમાં ક્રોધ હતો, મંત્રા લોભનું પ્રતીક છે, ત્રણેય એક રાજમહેલમાં ભેરા થયા। એટલે હવારે રામજી વનમાં નીકળી ગયા અને દશરથનો જોગ અહીં અધૂરો રહ્યો। દશરથ રામરાજ્ય ન થાપી શક્યા, દશરથ પરમાર્થનું કામ પૂરું ન કરી શક્યા, એનું કારણ દશરથની કામના નડી। એ એક રાત્રિના કઈ કઈ પાસે ન ગાવત તો હું વાંધો હતો, એક રાત્રિ રામને હવારે રાજ જ દે દેવું તું તો કઈ કઈને મળવા ન ગયા તો કઈ વાંધો નહોતો, અને મળવા ગયા તો કઈ કઈને કહી દીધું હતો કે મારો રામ વનમાં નહીં જાય, મારો રામ, અને તારે ભરતને રાજ દેવું હોય તો રાજ ભરતને દે, પણ મારા રામને વનમાં મોકલ, મારા રામનું વનમાં શું કામ છે। પણ ભરતજી કે ભારદ્વાજજીને આગળ કે પિતા પણ નિર્ણય ન કરી શક્યા, મરણ કાલ વિધિ મતિ હરી લીનની, દશરથજીની મતિ પણ મૃત્યુ આવ્યું તે હરાઈ ગઈ, હશો નિર્ણય ન કરી શક્યા। કઈ કઈ બે વરદાન માગે એના પહેલા તો 15 લાખ માણસોને દશરથે વચન આપી દીધું હતું કે રામને રાજ દેવું મારે હવારે। દશરથ કઈ હગત કે દેવી બીજું માગો, રાજ્યનું વરદાન તો મારા રામને દે શક્યો હું અયોધ્યાની જનતા સામે, આવું ન બોલી શકત, પણ મૃત્યુ આવે ને ત્યારે બુદ્ધિ હરાઈ જાય, હસા ખોટાનો નિર્ણય આપણે કરી શકતા નેત, મરણ કાલ વિધિ મતિ હરી લીના, વિધાતા મતિ હરી લીએ, મૃત્યુ આવે ત્યારે આપણે શું કરી, આપણે એવો બધો જીવ વાલો છે છતાં આપણે કેમ ટીંગાઈ પડીએ, આપણે એવો બધો જીવ વાલો છે છતાં આપણે આપણા હાથેથી કેમ આપઘાત કરીએ કે મતિ હરાઈ જાય। મંદોદરી રાવણ ને કેસ કે કાલ દંડ ગહી કાહુન મારા, અરે ધર્મ બલ બુદ્ધિ વિચારા। હે રાવણ, કાળ ભગવાન કોઈને લાકડી લઈને મારવા નતા આવતો, પણ ધર્મ બળ બુદ્ધિ આ બધું હરાઈ જાય પછી તો મૃત્યુ છે ને, આત્મબળ હરાઈ જાય, ધર્મ જાતો રહીએ, બુદ્ધિ શક્તિ જતી રહે, વિચારધારા હરાઈ જાય પછી તો આપણે હાથેથી રાંઢવું લઈને ટીંગાઈએ, ક્યાં દવા પીએ, ત્યાં હરગી જઈએ, આવું બધું આપણે હાથે કરતા હોય તો મૃત્યુ આવે ત્યારે મતિ કોઈની ઠેકાણે। એટલે ભરતજી મહારાજ પણ કહે કે પિતા પણ નિર્ણય ન કરી શક્યા, પિતાજી પણ હે ગુરુદેવ મૃત્યુ આવ્યો તો એની મતિ હરાઈ ગઈ, હાસું હું ખોટું હું એનો નિર્ણય બાપ પણ ન કરી શક્યો, તો રામનું રામ રાજ્ય દશરથ ન કરી શક્યા। એ રામ રાજ્યનું પરમાર્થ કેને મળ્યું કે ભરતજીને મળ્યું, જે જોગી જે પદ પ્રતિથી ભ્રષ્ટ થયો દશરથ, પતિત બન્યા, કઈ કઈના જંગુલમાં આવ્યા તો રામરાજ્ય સ્થાપી ન હગ્યા, એ રામરાજ્ય કેનીએ થાપ્યું, વનમાં, વનમાં ભરતજી રામને રાજ આપે અયોધ્યાનું। ગુરુદેવને આગળ કહે કે હે ગુરુદેવ, આપણે બધા તીર્થોના પાણી લઈ આવ્યા, સમિધ લઈ આવ્યા, સુગંધિત વસ્તુ લઈ આવ્યા, કંદ મૂલ ફળ ઔષધિ જે રામના રાજ્ય માટે લઈ આવ્યા, વનહી દેવ ગુરુ રામ હિ રાજુ। ભરતજી કહે કે ગુરુદેવ વનમાં મારા રામને રાજ્ય દે દીએ, રામ ભલે વનમાં હોય પણ ના રહીને પણ મારો રામ અયોધ્યાનું શાસન હકાવી શકીએ,
आवो भरत ने भरू हो तो जे राज्य तिलक दशरथ ने करी है गया ई राज्य तिलक भरत रूपी एक महान जोगी है जे परमार्थ ना काम पूरा करया ने राम राज्य से ही मोटो परमार्थ से। अपने आम तो बोलता हो कि हमारे राम राज से हमारे राम राज से पर राम राज क्यारे थाय राम राज मा साम दाम दंड ने भेद अचार राज नीति हती बे भगवान ने काढ़ी नाखी बेज राखी रामना राज्य मा साम दाम दंड अने भेद अचार राजनीति ना जे चार शरण से राजाओना हृदय मा जे चार होई अंगद जी राम जी ने किए के नीति विरुद्ध रावण ने जाने अने चार नीति ना शरण प्रभु आपने पाहे आया रावण ना मुगट ने तव्या आ चार नीति ना लक्षणों प्रभु तमने मळवा आया या चार लक्षणों मोथी जारे राम राज्य ऊपर आया ना त्यारे राम जी ए एक दंड अने एक भेद बे नीति काढ़ी नाखी सामने दाम बे राख्यू कोई दंडित न थवुं जोईए एने राम राज्य कहेवाय। अपने ताड़ो हूँ करवा मारव जो ये, के सोरी थती होई त्यारे सोरी ज न थती होई तो ताड़ा नी हूँ जरूर से कोई अन्याय ज न करे तो न्यायाधीश नी हूँ जरूर से कोई दर्दी ज न होई तो हॉस्पिटल नी हूँ जरूर से तो कोई ने दंडित ज राम के न करवो जो ये मारा राज्य में दंड ने भेद बे काढ़ी नाखू भेद नहीं अभेद वृत्ति राम राज्य में बधाज एक हरिखा रामना राज्य में एवडू मोटू राम जी नु राज हतुं पण एक नानामां नानो जीव पण राम पाहे फरियाद करवा जई हकतो तो अने आपणे अटाणे कोई ऑफिस में न जई हगीए कोई हासुमाणा होय कोई सत्य होय कोई पीलातुं होय कोई गरीब होय एने पोतानी रावो रेडवी होय तो ई मोटा माणा पाहे क्यां पूगी हगे यार अटाणे अटाणे एवा भेदनी दीवालो खड़की दीधी कि एने तमे न मळी शको आवुं आवुं बोली अने एने पासा काढी मूके तो आपणा रामना दरबारना दरवाजा खुला हता अने राम राज्यना शासनमां तो एवुं लख्युं के एक श्वान पण राव खाय एक कूतरो पण सीधो हड़राट भगवान ने आगळ फरियाद करे के प्रभु मने एक ब्राह्मण दंडित करे जो श्वान राव खाई हकतुं होय तो मनुष्य केम न खाई हगे आवी अभेद वृत्ति रामजी नी हती कोई ने दंडित करवा नता पड़ता आ एवडो बधो प्रोग्राम से आमां पगरखा सोराता होय तो पगरखा ऊपर माणस राखवो पड़े तमारे बराबर ने के कोक नी किंमती किंमती जोड़ी सोराय तो एनुं रक्षण करवा माटे आपणे पण पगरखा नी सोरी न ज थती होय तमे गमे ना जोड़ा उतारो એનું નામ રામરાજ્ય કહેવાય કે જ્યાં રક્ષણની જરૂર નહીં જ્યાં સિપાહીની જરૂર નહીં જ્યાં અંગરક્ષકની જરૂર ન હોય તો એક દંડ અને ભેદ આ બે નીતિ રામજીએ કાઢી નાખી હતી અને સામ દામ બે રીતિ બે નીતિ રામજીએ એક હમજણ અને એક દામ કહેતા ઇન્દ્રિય દમન પોતાની ઇન્દ્રિયો ઉપર કાબુ પોતાનું મન પોતાની દરેક ઇન્દ્રિયો પોતાની કાબુમાં રામરાજ્યમાં હતી सब नर कर ही परस्पर प्रीति बैठी एकांत सिखावे ही नीति बदाज परस्पर प्रेम करता था एकांत में बेसी एका बीजा ने नीति सिखवाड़ता था हरियो हरियो वातो एका बीजा ने आगळ राम राज्य में बदाज पुरुषो हता ए आवो सत्संग करतो हता अने आवो सत्संग तो अटाणे तो क्या क्या जोवा मळे आ तमारा बरडा विस्तार में भले गमे एवं होय तो आवुं बहु थाय अमारा घेड़ में थोड़ी परिस्थिति पण नबड़ी से થોડીક આર્થિક રીતે પણ અમે નબળા છે એટલે આવા આવા આયોજનો બહુ કરવામાં સક્ષમ છે નહીં અમે તો અમારે ઘેર તો કથા હાલે 150 વર્ષથી અને અમે તો રગઝક આકી અમીરભાઈને ખબર છે એ બધા આવે સાંભળવા આવે અમે તો બાપાનું ટકાવ્યું ઘડીક 1.5 કલાક 2 કલાક 7 થી 6 કાયમ બેહીએ કાયમ સત્સંગ કરીએ 5-10-15 પછી માણા વૃદ્ધ વૃદ્ધ માણસો આવે જેને શાંતિ મળે જેને આનંદ મળે એવા પ્રયાસો હજી રાખ્યા પણ આવો એક માહોલ ગોઠવી અને એવડી એવડી મોટી કથાઓ તો અમે ઘેડમાં ઓછી કરી શકીએ જે છે એ તમારે આગળ રજૂ કરું ને આમાં તો બહુ થાય બરડા વિસ્તારમાં તો આપણે ઘણી જગ્યાએ આવું જોવા મળે કારણ કે સક્ષમ છે સમર્થ છે ભગવાને આપ્યું તો આ રસ્તે વાપરે એનું એક લક્ષણ છે કે ધનની એક આ ગતિ છે ચાણક્યજી પણ એના શબ્દમાં કહે છે કે દાનમ ભોગો નાશસ્તિ ત્રો ગતિઓ ધનમ ધનની કેટલી ગતિ કે ત્રણ બસ ચોથી ગતિ ધનની પહેલી ગતિ કે દાન ભગવાને ધન આપ્યું હોય તો આવા કામમાં દાન આપે એ પહેલા નંબરની ગતિ આપણા ધનની દાન અને બીજું કે પોતા માટે ભોગવે તો પણ સારું ભોગો પોતે ખાય પીએ આનંદ કરે એની મજા લે અને ન આપી શકે દાન ન ભોગવી શકે તો નાશસ્તિ તો નાશ થવાનું છે આ ત્રણ સિવાય ચોથી ગતિ ધનની જે નહીં આપણી હયાતીમાં ધન નાશ પામે અને ધન પડ્યું રહે તો આપણે જાતા રહીએ બેમાંથી એક તો થવાનું
सेज माटे आ काम मा जो धन उपयोगी आवतुं होय तो आ पहला नंबर नी धन नी गति से दान से ही उत्तम उत्तम के यह वसे मन माही उत्तम ना मन मा आवा विचार आवे के सपने वो आन पुरुष सक होवु नाही मां अनुसुया पण जानकी ने आगळ आवा शब्द बोले तो उत्तम धन केने कहेवाय सूरी अने आसूरी बे संपत्ति पण आपणे आ वर्णनो शास्त्रो माथी मळ्या एक दैवी संपत्ति अने एक राक्षसी संपत्ति तो जे दैवी संपत्ति अपना घर में आवे तो आवा दिव्य काम करी सकीए अने राक्षसी संपत्ति आवे तो खून करिए ने कोकने हैरान करिए ने कोकने नोखा पाड़िए ने केस आले ने कोर्ट में खर्चावू पड़े ई खाता नहीं होय तो एमा वापरवा पड़े तो आपणी हारी संपत्ति अपनी सूरी संपत्ति अपनी दैवी संपत्ति आवा दिव्य काम में आपणे उपयोग करिए तो ई बहु आपणे माटे सारू कहेवाय आ तो राम राज्यनी एक निशानी से अँ आया तो अपने रामराज दरबार ने एक दर्शन दिया भगवान ना गुणों सांभरिया गाया एक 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 बाढ़ अवस्था से छता राम कथा में जेनी एटली पक्ति प्रकति करी जे एटलू बोली सके एक मंश थी एने धन्यवाद से आ कथा आ तो से ना आ बदा आ बधु बहु अघरू से अपने एमने एम लगे पर आ तो मसले सड़ा हो तो खबर पड़े केम बोलाय केम शब्द निकले के आ बधु तो एटली अवस्था में एटलू बोली सके तो एने पण धन्यवाद मने वक्तानु नाम तो बहु नहीं आवडतुं पण नानी अवस्था में एने खूब खूब प्रगति करी अने भगवान अजे पण एने आवी प्रगति करवामां सहानुभूति आपे भगवान की कृपा एने प्राप्त थाय अने आवुं आवुं काम कर्या करे अने बरडा विस्तार में पण भगवान हजारे वधारे मोहिम आपे ने आवा कामों करे अने आवा रामना गुण गावानो अवसर आपणे बधाने मळे सांभळवानो मळे आ तो राम गुण से ना ई तो एक अपना भाग्य नी निशानी से आ आ आ आ परम तत्व नु चिंतन एना गुण एना बारा में बोलवू एना बारा में सांभळवू जे यह कथा ही स्नेह समेता कहि सुनहि समुझहि ससेता होय राम पद पदम परागा जिन राम ना शरण में प्रेम जागृत थाय आ गुण थी तो राम ना गुण कोई सांभळे कोई गावे कोई एने समझे ससेत बने कलियुग में अपने बधा अचेत पड़ा मूर्छित पड़ा बधा ने माया मग्न करी नाख्या कोई माया ए हान भान कोई ने रावा दीधी नद भगवान ना गुण गावीए तो अपने सावचेत बनी जाइए अपने हूँ करूँ ये अपने जानी सकीए तो भगवान ना गुण तो एक परम में परम तत्व से जो अपने गंगा न जाइए गए तो एक तमारी आगे बात करी दू गंगा अपना आवे कथा से न्या एक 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 मर्जादी पीटी पीटाई में मानवा वालों मर्जादी मर्जादी ने ओळखीए ना अपने बजा मर्जादी अने पगे हाली अने तीर्थयात्रा करे पछी तो फरता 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 मर्जादी जी ने आवुं नक्की थयुं के जेनीए 68 तीर्थ कर्या होय एना घरनुं ज खावुं बाकी बीजाना घरनुं खावुं नहीं आवी एक पकड़ता आवी आवुं एक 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 पकड़ एक जड़ता आने जड़ता कहवा शू कह चेतन बुद्धि होने जीवन में क्या पकड़ न हो तो मुक्त रही बीजा ने मुक्त रहवा दे एक पकड़ाणु फरता फरता पासू वधारे वधारे जेम फरते जाए वधारे पकड़ात जाए पे तीर्थ कर पीछे एवं पकड़ाणु कि 68 तीर्थ करेलो होवो जोईए पासो मर्जादी होवो जोईए पासो स्वयं पाकी होवो जोईए एना घरनु ज खाऊं बीजा कोई खावुं नहीं પોતાને હાથેથી બનાવે એને સ્વયં પાકી કહેવાય શું કહેવાય પોતે પકાવીને પોતે ખાય એ સ્વયં પાકી હોય પાછા ઘરવાળીનું ન ખાય આવા તો એ સાગીલા હોય પોતે બનાવે ને પોતે ખાય આવું આવું જટિલતા પકડાણી અને પછી પગે હાલીને યાત્રા કરે એમ ફરતા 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 એક નાના ગામને પાદરે આવ્યો નાનું ગામ ગામમાં આવીને પૂછ્યું કે ભાઈ કોઈ મરજાદીનું ઘર ખરું કોઈ ભક્ત કોઈ સ્વયં પાકી અરે ગામના માણસો તો એમાં કંઈ બહુ ઓળખે નહીં એટલે એક ભગત હતા એને ઘેર મૂકી આવ્યા કે આ ગામમાં એક ભગત રહે ભાઈ એટલે અમને ખબર છે મરજાદીને ભગતને ઘેર લઈ આવ્યા ભગતને ઘેર મરજાદી આવ્યા ઉંબરામાં ઊભી અને મરજાદી પૂછે ભક્તને કે ભગત તમે મરજાદી છે કે હા ભાઈ મરજાદી છે ને આ પંથના બધા જે આપણે એક પંથના રાહી છે બધા એક બાપના દીકરા છે તો બધા મરજાદી તમે તીર્થ કર્યા કે હા તીર્થ કર્યા તમે પગે હાલેન કર્યા કે હા ભગત હોય ને પાકા બહુ હોય ભગત ઓળખે ગો કે આ હાવ તાલુ થેર્યું આ હાવ ભીખો છે
नानू गामडू से आ कोई मर्यादी स्वयं पाकी आने मड़ी है नहीं आ मणा भूखोरी है माटे एने खवरावा माटे भगत खोटू बोले के मैं तीर्थ कर्या हूँ स्वयं पाकी हूँ मर्यादी के तो तारे घर आवा तो तारा घर नू खा के कई वांधो ने बाप आवो खाओ के तो मने तू कोरो सीधो आज हूँ मारे हाथे बनावीने खाऊं के तमारे हाथे बनावीने खाऊं जे बांध छोड़ न करे ने एने आपणे भक्त कही हगीए संत कोण के जेना जीवन में तंत न होय जे तंत मुक्त जीवन होय संत आपणे घेर आवे ना तो आपणे एम थावुं जोईए के आपणे पाड़ोशीनो छोकरो रमवा आव्यो आ संतनी निशानी संत दंभ कपट मद मानन कावू भूलीन देहि कुमारग जेनामां दंभ न होय आपणे संतोने ओळखी शकीए नहीं आपणे घेर कोई एवो केवा तो संत आवे ने पछी आपणे आखा घरने आखो दी हुरीए राखे तो पण आपणे तो रीए कारण के सत्संग जाण्यो न होय संतोने ओळख्या न होय हाव हाव धतिंग होय हाव दंभ ज करतो होय मारे आ चाहिए ने फलाणू चाहिए ने ढीकणू एक एक बापू एक बाई ने घेर प्रेमथी बाई ने बोलावी आवी मेहमान थया बापू ने जमाड़वानी कोशिश करे बाई बाईए खीचड़ी नू आंधरण रेड़ियों बापू बैठा होहरी में थोड़ीक वार लगी तो एनी भीं आवी अने बापू कहेस के ओ माई यो जानवर क्या है तो बापू ई तो भीं से बापू कहेस के ई भीं मर जाए तो तमे हूँ करो बाई कहेस के बापू है ना हरिजन लोग ढहली जाए तमारे ई हूँ काम से तमारे भोजन करवो न भीं ने बांधी दीधी थोड़ीक वार लगी तो दीकरा ने वह पानी भरी ने आवी ओ माई यो औरत कोण है તમારા દીકરાને હોવું છે કે દીકરો મરી જાય તો એનું શું કરો ભાઈએ ધોકો લીધો સીધો અરે મારા પીટ્યા મારા દીકરાને તું મારો એટલે સંત કોને કહેવાય હું તમને બતાવું સંત બિલકુલ દંભ ન હોય કંઈ તંત અને પછી ઓલી ખીચડી જે આંધણમાં ઓરાતી હતી ને ચૂલામાં ભાઈએ ધોકો લીધો ઓલો ભૂખો ઊંચો હતી કે જ કે એ બા ઓલી ખીચડી તો આમાં ઓરી દે મારા જોરીમાં પછી આંધણ સહિત ખીચડી એમાં નાખી જોરીમાં અને ખીચડી વાળી જોરી લઈને સાધુ શોકમાં નીકળ્યો કોઈ પૂછે કે બાપુ આ હું છે ત્યારે કેસ કે ઈ મેરી જીભાન કા રસ હે તો આવી જીભાન વાપરે એનો સંત ન કહેવાય સંત કોને કહેવાય કે બિલકુલ તંત મુક્ત અને દંભ મુક્ત મારે ફલાણું જોઈએ ને દૂધ જોઈએ ને આ જોઈએ ને તે જોઈએ ને એવું નહીં અમારા બાપા તો બહુ ક્યાં કરે એટલે મને યાદ રહેગું કે ચાલશે ફાવશે ભાવશે અને ગમશે આને સંત માનજો યાર તમે આપણે ઘેર આવે અને જે હોય એમાં હલાવી લે ઈ સન એને જ્યાં ફાવે ઈ સન જે હોય એ ગમે ઈ સન અને ખાવામાં જે હોય એ ભાવે ચાલશે ફાવશે ભાવશે અને ગમશે આ ચાર સંતોના લક્ષણ શાસ્ત્રોમાં જે બતાવ્યા એ શાસ્ત્રોના આધારથી એ તમારી આગળ કીધા તો આ મર્યાદી આ ભગત ઓળખી ગયો આ હેરો આપ્યો સ્વયં પાકી પોતે રહોઈ બનાવે ભગત પાસે બેઠા અને આપણામાં એક આપણે જે કામ કરતા હોય ને એ આપણા મગજમાં બહુ ઘૂમતું હોય જે આપણે સારું કામ કીધું હોય જીવનમાં કંઈ સેવાનું કંઈ પરોપકારનું કોઈને સહકાર તો એ આપણે બહુ ઘૂમ્યા કરે અને એને જ રિપીટ કરીએ આપણે ઘડીએ ઘડીએ એ પ્રસંગ લઈ આવીએ એટલે આને તીરથ કર્યા હતા હાલીને બીજું કંઈ તો નહોતું કર્યું ખાલી તીરથ એટલે તીરથની વાત મૂકી સ્વયં પાકીએ મર્યાદી ભગતને કહે છે કે ભગત તમે ભગ્યા હાલીને તીરથ કર્યા કે હા હા ખોટું થોડો બોલે તમારી આગળ ભગ્યા હાલીને કે 68 તીરથ કે અરે 68 તીરથ તો ગંગા ને જમના ને સરસ્વતી ને અરે કે પ્રયાગ ને ત્રિવેણી ભગત પાસે એમ કહે કે પ્રયાગમાં ત્રિવેણી સંગમ કારણ કે રામાયણમાં આવું આવે ત્રિવેણી સંગમનું રામાયણમાં આખું વર્ણન તુલસીદાસજીએ દેખત શ્યામલ ધવલ હિલોરે પુલકી શરીર ભરત કર જોરે ઘનશ્યામ અને સફેદ હિલોરા જોઈ અને સરસ્વતી ગુપ્ત છે એ ત્રણેય નદીઓનો સંગમ છે પ્રયાગમાં એ પ્રયાગરાજનું પણ વર્ણન રામાયણમાં તુલસીદાસજીએ કર્યું છે રામ ભક્તિ જ્યાં સુરસરી ધારા સરસઈ બ્રહ્મ વિસાર પ્રસારા વિશી નિષેધમય કલિમલ હરણી કરમ કથા રવિ નંદિની વર્ણી આ સૂર્યપુત્રી યમુનાનું વર્ણન પણ રામાયણમાં છે ગંગાનું વર્ણન પણ છે અને સરસ્વતીનું વર્ણન પણ તો ભગતને રામાયણનો અનુભવ એટલે કહે કે પ્રયાગમાં તો ત્રિવેણી સંગમ ને પ્રયાગ તો તીર્થોનો રાજા ને ત્યારે મર્યાદી કહે કે અક્ષયવડ કે અક્ષયવડની હું વાત કરવી અક્ષયવડ તો મહાપ્રલયમાં પણ જેનો ક્ષય નથી થતો આવો અક્ષયવડ ત્યારે મર્યાદી કહે કે હા તમે તીર્થો તો કર્યા બરોબર એમ કરતાં કરતાં મર્યાદી લાડવા બનાવે અને કોરો સીધો આપ્યો હતી ઘીના ભગત પાસે બેઠો પ્રશ્નના ઉત્તર ભગત આપી જાય એમ કરતાં કરતાં કરતાં
मर्जा दी कि भगत तो तुम द्वारका गा है घर द्वारका तो केटलीक वक्त तो द्वारकानाथ नु जो मंदिर से दरिया में क्या हाँ मंदिर से के मंदिर ना बगीचा केटला के तमे हाँ ठीक से बगीचा ने कोण गण्या आई। अरे भगत तमे बो गया हो तो अने आवा हाले जाता हो नहीं बगीचा गण्या करे न देव दर्शन करी हगे न एनो लाभ ले हगे न एनो सानिध्य नु सेवन करी हगे आवा हिसाबो में पड़िया हो એટલે પોતે ગણેલા ખરા એટલે કે ભગત તો તમે કે ભાઈ પગથિયા ગણીને અમે બેહીએ કારણ કે પગથિયાનું શાસ્ત્રમાં કંઈ આવે નહીં રામાયણ ભાગવતમાં એટલે ભગત આનાકાની કરે ત્યારે મર્જાદી કે તમે તીરથ તો કર્યા ના ત્યાં ખોટો મને પાપમાં નાખતા હોય ને હું તીરથ કર્યા હોય એના ઘરનું જ ખાઉં કે ભાઈ તો તારે ખાવું હોય તો ખા મેં તીરથ બીરથ કર્યા ને જ કંઈ। અરે ભગત મને ધવાડા બુકાવ્યા કે તને ખવડાવવા માટે હું તો ખોટું બોલ્યો તો ભાઈ મેં તીરથ કર્યા નત કે આ મારા ગામને પાદરથી એક અતિથી ભૂખો ન જા એ ભાવનાથી પછી તો લાડવા બાડવા એક પેટીમાં મૂકે અને બે મોઢા સડાવીને હુતા ઓહરીમાં ભગત અને મરજાદી રાત પડી ગઈ ઓહરીમાં હુતા ભક્તિએ તો બપોરે હારીપટ ખાધું હતું તો નીંદર બિંદર આવી ગઈ ભગતને પણ પેલો મરજાદી એક ભૂખો એક થાકેલો નીંદર ના આવે પડખા ફેરે રાતના 12 વાગ્યા 12:30 વાગ્યા મરજાદી જાગે ભગત સુતા બિલકુલ એમાં ઉપરથી બે ગાયું ઉતર્યું ભગતના આંગણામાં મરજાદી ગાયુંને જોઈને પથારીમાં બેઠો થેગો ગાયું બિલકુલ કાળી ગાય છે બે હિંગડા પણ કારા કલર પણ કારો પગ પણ કારા ખરી પણ કારી બિલકુલ કાળી ગાય બે ઉતરી મરજાદી બેઠો થયો બેઠો બેઠો પથારીમાં જોવે કે આ કોણ ગાયું ઉતરી અને ભગતના આંગણામાં લોટવા માંડી ગાયું બે લોટતા લોટતા અડધી કલાક જ્યાં લોટી ના તો કારીમાંથી સફેદ થઈ ગઈ બે ગાયું ભગત જોવે બધું કે આ બધું હું આ કઈ ખબર નથી પડતા મને આ શે હું અને જ્યાં વાહો ઝંઝેડે અને ગાયું ઉડવાની તૈયારી કરે ત્યાં મરજાદીએ પગ પકડ્યા બે ગાયુંનો એક એક અને પગ પકડીને મરજાદી પૂછે કે આપ કોણ છે એ કયો મને એક પ્રશ્ન મારો અને બીજો એ કે કાર્યું હત્યું અને ધોર્યું કેમ થયું આ મારા બે પ્રશ્નના જવાબ આપ દેતી જાઓ કૃપા કરીને ત્યારે એક કે હું જમના ને એક કે હું ગંગા ભાઈ ગાયું પોતાની ઓળખાણ ભગતને આગળ તમે ગંગા જમના તો મને તોડે નાખ્યો તમે હાલે હાલે નહીં કે હું તો હાલે હાલે મરે ગો ગંગા જમના તમે આ આવો કે હા કે આ કેમ કે તારા જેવા અમારામાં નાઈ જાય ને તે અમને પાપણી બનાવી દે એટલે અમે કારી બની જઈએ ને આવા કોઈ નિખાલસ ભગતડાના આંગણામાં ઘરીક લોટીએ ના તો અમારા પાપ મૂકવા માટે અમે આ આવીએ તારા જેવા મૂર્ખા અમારે ત્યાં પાપ મૂકવા આવે એ પાપ મૂકવા પછી અમે આ આવીએ ભગતને હળહળાટ શબ્દ ઉતર્યા અભિમાન ઓગરી ગયું અને મરજાદી પહેલાં ભગતને જગાડે કે ભગત બાપ જાગો કે કેમ ભાઈ કે મેં તો તીર્થ કર્યા પણ તમારે ઘેર તીરથ આવે ઘણી વખત આવું બનતું હોય તો ઘરધણીને પણ ખબર ન હોય યાર તુલસીદાસજીને પણ ખબર નહોતા કે મારી રામકથાનું લક્ષણ રામ લક્ષ્મણ કરે તુલસીની રામાયણ 16 સુધીના પ્રયાસો થયા એ જમાનામાં તુલસીદાસજીની રામાયણ આપણે ચોરી લેવી અને ચોરી અને એને અગ્નિમાં પધરાવી દેવી અર્થાત જળમાં ડૂબાડી દેવી કે રામાયણ પ્રખ્યાત ન થાય પંડિતોએ તુલસીની પાછળ કંઈ બાકી નથી રાખ્યું કરવામાં રામાયણમાંથી આપણે આવા અભિપ્રાયો મળે તુલસીની રામાયણની ચોરી થવાની તૈયારી હતી પણ ચોર લોકો ચોરી કરવા આવે ના તો રામ લક્ષ્મણ નામના બે સિપાહીઓ ફરતા ફેરા ફેરે રામ તુલસીના આશ્રમને બે પેરાગર અને આને જોવે તો ચોર લોકો પાછા ભાગી જાય અરે બીજે દિવસે આવે તો બીજે દિવસે આ બે સિપાહીઓના દર્શન થાય ધનુષબાણ હાથમાં બે ચોકીદાર તુલસીની રામાયણ સોરવાનો વખત ના આવ્યો એક દી તુલસીદાસજીને ખુદ ઉઠાડી અને કીધું કે બાપ તમે કોણ રાખ્યા એવા બીજું તો ઠીક તમારા આશ્રમને ફરતા કોક બે પુરુષ અને પુરુષનું તેજ એનું બળ જોતા અમે હારી જાય કોણ છે કે કોઈને જ ભાઈ મારે તો તુલસી કે હું તો નિર્ભય છે મારે કેનું રક્ષણ સાધુડાને કેનું રક્ષણ હોય સાધુડાને કોણ અંગરક્ષક કોણ કમાન્ડર જેની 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 માથે હનુમાનની કૃપા હોય રામની કૃપા હોય જે સદવિચાર લઈને ફરતા હોય એને બીક કેની હોય તુલસી કે મારે કોઈ નથી એ તો તમારા આશ્રમમાં બે પેરાગર છે કે તો એ મારા રામ અને મારા રામને જો તકલીફ પડતી હોય તો આ બધું લૂંટાવી દેવા હું તૈયાર છે તુલસી કે મારા રામને જો અહીં આવવું પડતું હોય
મારા રામને આ રખોલું કરવું પડતું હોય તો આ જરહિસ સંપત્તિ સકલ સુખ, બધા સંપત્તિ અને બધા સુખ બળી જાય કે રામના દર્શનમાં કામ ન આવે, રામને દુઃખી કરે, બધું લૂંટાવી દીધું. તો આ ભગત પણ કહે કે એવું હું તમે જોયું મારે આંગળે, ત્યારે મરજાદી કહે કે બાપ મેં ગંગા જમનાના દર્શન કર્યા તમારે આંગળે, કે અરે બને કે આ રાત્રિનો સમય આપતો હોતા હતા, તમારી ડેલીમાં બે ગાયો આવ્યો, કારી હતી ધોરી બની, મેં પ્રશ્ન પૂછ્યા તો જવાબ દીધો એક કે હું ગંગા ને એક કે હું જમના, પાપ ધોવા માટે અમે તીર્થમાં જઈએ પણ તમારે ઘેર તીર્થ આવે, હાલ હાલ તારા લાડવા ખાવા, આમ કહીને ભગત ખાવા બેહગો. ભગત એનું અભિમાન, એનું જે સ્વયંપાકીપણું હતું, જે જડતા હતી, જે વ્રતનું જેને અભિમાન હતું, તો આપણા પણ જીવનમાં સત્સંગ ન હોય ને તો આપણે ઘણા ઉપવાસો કરીએ તપ કરીએ પણ પાછું એનું પણ અભિમાન આવે. નારદ જે કામને તો જીત્યો પણ કામને જીતવાનું અભિમાન આવ્યું આમાં. તુલસીદાસજી રામાયણમાં તો લખ્યું કે અસકો જન્મેવું જગ માહી પ્રભુતા પાઈ જાહી મદ ન આવો. કોણ જન્મે જગતમાં કે જેને મોટાઈ મળે અને મદ ન આવે, બધાને મદ આવે, કોઈ પદ મળે. દક્ષને નાયક બનાવ્યો તો દક્ષને અભિમાન આવ્યું, શંકર ભગવાનનું અપમાન કરવાની ઈચ્છા જાગૃત થઈ, દક્ષનું માથું કપાયું, દક્ષનું મૃત્યુ થયું, પોતાના યજ્ઞમાં જ પોતાનું મૃત્યુ થયું. આ અભિમાનનું કારણ છે. એવો કોણ હોય કે જેને કંઈ મળે ને અભિમાન ન આવે, બધા જ. પણ સત્સંગ હોય ને તો સત્સંગી માણસ સક્ષમ રહી શકે, સત્સંગી માણસ નિરઅભિમાની રહી શકે. તો ખૂબ મેં આપનો સમય લીધો, મને બહુ આનંદ આવ્યો, મને બહુ મજા આવી વ્યક્ત વક્તવ્ય કરવાની. આવા નવા કામ કરતા રહેજો, આવા ભગવાનના ગુણ ગાતા રહેજો, સાંભળતા રહેજો, બને એટલો આમાં સહકાર જ્યાં હોય ને આપજો. તન મન ધનથી બધી સેવા જેટલી બને એટલી કરવી, સારા સાનિધ્યમાં ભાગીદાર રહેવું, ખરાબમાં ન રહેવું, એનું નામ માનવતા કહેવાય. આપણે ભગવાનને માણસ બનાવ્યા ને તો આપણે બે જવાબદારી હૂંપી કે હે માનવ, તું તારાથી બને તો સારું કર અને સારું ન કર તો ખરાબ તો ન જ કર. બસ આપણે એમને એમ તટસ્થ આપણી રીતિ રહીએ યાર, આપણે કોઈનું ઘર બાંધી ન શકીએ તો આપણે તોડાવવાનો અધિકાર ને જ બિલકુલ ખુદા તરફથી. એવું નથી કે તમે કંઈકના ઘર ઉજળ કરો, આપણે કોઈનું વહાવી શકીએ તો આપણે માટે એક એક ગૌરવની વાત કહેવાય. પણ કોઈનું આપણે જોડાવી ન શકતા હોય તો સત્સંગ સાંભળીને કોઈનું તોડાવીએ નહીં, એ પણ આપણા માટે એક સારી વાત છે. તો હું મારું વક્તવ્ય પૂરું કરું. સતગુરુ ભગવાન કી જય. બાકી હોય તે ભાઈઓ બહેનો ઉઠશે, પણ આપણા કાર્યક્રમની અંદર જે મહેમાનો પધાર્યા એનું સ્વાગત કરવાનું હોય છે, અને એક હમણાં જબરજસ્ત આમંત્રણ આપવા આવ્યા છે એવા મોટી પાલે લીધી આપણા બાબુભાઈ અને જેની ટીમ બાપુની તિથિ 47મી પુણ્યતિથિ ઉજવવાની હોય, અને જે નાથા ભગતના ગુરુ પ્રેમ ભિક્ષુજી મહારાજ પાનેલી આ તિથિ ઉજવવાની છે અને આમંત્રણ આપવા આવ્યા છે, તો આપ શાંતિથી આ આમંત્રણ પણ સ્વીકારીએ, એનું આપણે સન્માન પણ કરીએ. તો આવો માલદેવ બાપાનું સ્વાગત. મિત્રો પછી નાગાભાઈનું પણ સ્વાગત છે. માલદેવભાઈ નાગાભાઈનું સ્વાગત કરે, ખૂબ ખૂબ તાળીઓ મિત્રો, તાળીઓ. સંતોનું સ્વાગત એ ભગવાનનું સ્વાગત. સંત મળે, ભગવાન મળે, સંત ન મળે તો આવા મહાનુભવો આપણે આ માતાજીના સાનિધ્યમાં આવ્યા હોય. અને ગુરુ ગોવિંદ દોનો ખડા કિસકો લાગુ પાય, બલહારી ગુરુદેવ કી દિયો નામ બતાય. આ બાપા છે ને, અમે નાથા ભગતને આવી રીતે જ રાખતા, પણ કેટલા 10 જણા, વધીને 15 જણા, પણ વયા ગયા પછી એની મિત્રો કિંમત થાય છે સંતની.
આ માલદેવા પાસે ને છે ત્યાં સુધી તમે નમે, પણ વયા જાય ને ત્યારે મિત્રો આ હાથી છે હવા લાખ નો છે મિત્રો. તો આવા સંતો આપણે આંગણે પધાર્યા હોય એનું સ્વાગત ન કરીએ, એને જમાડીએ નહીં તો આપણે પણ ધરતી લાજે મિત્રો.